ઉકળતા પાણીમાં લોટને નાખીને તો જુઓ તમારા ઘણા બધા પૈસા બચી જશે. તો દિવાળી માટે નવો નાસ્તો લઈને આવીશું જે ફક્ત 15 મિનિટમાં બની જશે. તો સૌથી પહેલાં જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેવાની છે. એની અંદર 1 કપ જેટલું પાણી નાખવાનું છે. તો અહીં કોઈ પણ વાટકી કે કપનું માપ તમે સેટ કરી શકો છો. હવે પાણીમાં જેવું ગરમ થાય એટલે 1 મોટી ટેબલસ્પૂન જેટલું બટર નાખીશું. અહીં બટર પીગળવા લાગ્યું છે તો 1 ટીસ્પૂન જેટલું મીઠું નાખીશું. હવે આની અંદર આનો ફ્લેવર વધારવા માટે આપણે 1.5 ટેબલસ્પૂન જેટલા તલ નાખ્યા છે. તમે જોઈ શકો છો પાણી ઉકળી ગયું છે. તો આની અંદર 1 કપ જેટલો ચોખાનો લોટ નાખીશું અને વેલણના પાછળના ભાગેથી આપણે ચલાવવાનો છે. ચમચાનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, એ વાતનું ધ્યાન રાખજો, નહીંતર એમાં ગાંઠા પડી જશે. તો જે વાટકીની મદદથી આપણે પાણી નાખ્યું છે એ જ વાટકીની મદદથી લોટ લેવાનો છે અને લોટ નાખી દીધા પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. આવી રીતે પાણી આખું શોષાઈ જાય એટલે આપણે ઢાંકણ ઢાંકીને 5 મિનિટ સુધી રહેવા દેશું. તો 5 મિનિટ પછી આપણો લોટ છે એ સીજી ગયો હશે. તો હવે આની અંદર વધારાના મસાલાઓ એડ કરી દઈશું. જો પાણીમાં નાખી દેશું તેનો કલર ચેન્જ થઈ જાય છે એટલે પાછળથી નાખ્યું છે. તીખાશ અને કલર માટે આપણે 1/2 ટેબલસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ નાખ્યા છે. સાથે 1/2 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. તો કાચા જીરાનો ઉપયોગ કર્યો છે. અને હવે આ એકદમ ફરસું બને અને ઘરમાં વડીલ પણ ખાઈ શકે એ માટે કરીને 1 ચમચી જેટલી આપણે ઘરની તાજી મલાઈ નાખીશું. અને ચમચાની મદદથી એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું, કારણ કે આ મિશ્રણ અત્યારે ગરમ છે તો સીધું આપણે હાથ નહીં નાખી શકીએ. તો પહેલાં ચમચાને મદદથી આવી રીતે મિક્સ કરશું તો તમે જોઈ શકો છો કે એક પણ ગાંઠો નથી પડ્યો. અને હવે આપણે આ જે સેવ પાડવાનો સંચો આવે છે એ લઈ લીધો છે અને એને આપણે તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈશું. તો અહીં મેં ચકરીની પ્લેટ લીધી છે, એને પણ હું ગ્રીસ કરી લઈશ અને સંચાના ઉપરના ભાગને પણ તેલથી ગ્રીસ કરી લઈશું. હવે આવી રીતનું સિલિકોન મેટ મારી પાસે છે. જો તમારી પાસે ન હોય તો તમે નોર્મલી પ્લાસ્ટિક ઉપર અથવા તો ચોપિંગ બોર્ડ ઉપર તેલ લગાડીને પણ આ લોટને મસળી શકો છો. તો આવી રીતે એક પણ ગાંઠો ન રહે એ રીતે આપણે એને મસળવાનું છે, જ્યાં સુધી ડો ફોર્મમાં નથી આવતું ત્યાં સુધી. તો આવી રીતે તૂટવું ન જોઈએ. અહીં તમે જોઈ શકો છો આપણે સારી રીતે મસળી રહ્યા છીએ એટલે લોટની જેમ ગૂંથાઈ ગયો છે. તો આના હવે આપણે 2 ભાગ કરી લઈશું. આ રીતનું એનું ટેક્સચર તમને મળશે અને આનામાંથી તમારો અડધો ડબ્બો ભરાય ને એટલો નાસ્તો તમારો ઘરે તૈયાર થઈ જશે. તો બચ્ચાને તમારા પૈસા ઘણા બધા. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ચકરીવાળી પ્લેટ નાખી દીધી છે અને એક ભાગને આપણે અંદર નાખી દઈશું અને ઉપરથી આપણે સંચારનો ભાગને બંધ કરી દઈશું. બાજુમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો આ મેટ ઉપર જ આપણે ચકરી પાડી દઈશું. તો આજે આપણે માર્કેટમાં મળતી બટર ચકરી બનાવવા જઈ રહ્યા છીએ, જે ઘઉંના લોટની ચકરી કરતાં ટેસ્ટમાં અલગ હોય છે અને ખાવામાં પણ મજા આવે છે. આમાં આપણે મલાઈ ઉમેરેલી છે એટલે ઘરના વડીલ પણ ખાઈ શકશે એવી ફરસી તૈયાર થાય છે, જે તમે આગળ વિડીયોમાં જોશો. હવે આવી રીતે ચકરી પાડતા જશો ને તો શરૂઆતનો ભાગ અને છેડાનો ભાગ એને તમારે જોઈન્ટ કરવાનો છે. તો તળતી વખતે તમારી ચકરી ક્યાંયથી પણ છૂટી નહીં પડે. અહીં તમે જોઈ શકો છો આવી રીતે આપણે તવીથા ઉપર લઈ લેવાનું છે અને તેલ છે આપણું મીડિયમ તાપે ગરમ હોવું જોઈએ અને તળતી વખતે ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે. હવે અહીંયા તેલ આવી ગયું છે એટલે આવી રીતે તવીથાને તમે અંદર નાખશો ને એટલે આપોઆપ ચકરી તમારી અંદર પડી જશે ને બિલકુલ પણ એ તૂટશે નહીં. હવે આ રીતે આપણે એકવારમાં 3 થી 4 જ ચકરીને તળીશું. એક ભેગી વધારે નહીં નાખીએ, નહીંતર એને સ્પેસ નહીં મળે અને ચકરીમાં તેલ પણ ભરાશે, કારણ કે એનું ટેમ્પરેચર ડાઉન થઈ જાય છે તેલનું વધારે નાખી દેવાથી. અને સાથે સાથે એ એટલી ફરસી પણ નહીં બને. હવે મીડિયમ તાપે આપણે સેજ બદામી રંગની થાય ને ત્યાં સુધી તળીશું અને અત્યારે આપણે આને પલટાવીશું નહીં. જો અત્યારે પલટાવીશું તો એ ભાંગી જશે. તો ઉપરનું લેયર થોડું ક્રિસ્પી થાય ને ત્યારબાદ જ આપણે એને પલટાવીશું. તો અહીં તમને જોઈ શકો છો ઉપરનું લેયર થોડું ક્રિસ્પી થઈ ગયું છે એટલે મેં એને પલટાવી દીધી છે અને બીજી તરફ પણ આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળીશું. તો આમાં મલાઈ નાખેલી છે એટલે ઘરના વડીલ પણ ખાઈ શકશે અને ખાતી વખતે એમના પેઢામાં પણ નહીં વાગે. તો અહીં તમને હું બતાવી દઈશ કે બંને સાઈડ સરસ મજાની બદામી રંગની અને ક્રિસ્પી જોઈ શકો છો. ટેક્સચર જોઈને તમને ખ્યાલ પડી જતો હશે એવી તળાઈ ગઈ છે. દિવાળીના નાસ્તાઓની શરૂઆત ચેનલ ઉપર થઈ ગઈ છે. તો 2 વિડીયો અપલોડ કરી લીધા છે, તો તમે જોઈને ચેક કરી શકો છો. અને મારો વિડીયો તમે કયા ગામ કયા શહેરથી જોવો છો એ જરૂરથી જણાવજો. તમને
ઘઉંના લોટની ચકરી ભાવે કે ચોખાના લોટની કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવશો. તો આ રીતે આપણે બીજી પણ તળી લેશું. જોઈ શકો છો બીજી મેં પાડી લીધી છે ને આવી રીતે તવીથાની મદદથી મૂકશો એટલે તેલના છાંટા ઉડવાનો પણ બીક રહેતી નથી અને આરામથી તેલની અંદર આપણી ચકરી પડી જાય છે. આ ચકરીને પણ આપણે બંને સાઈડ બદામી રંગની થાય ત્યાં સુધી તળી લઈશું. તો અહીં તૈયાર છે આપણી માર્કેટ સ્ટાઇલ બટર ચકરી. તો એકવાર ઘરે જરૂરથી બનાવજો. આ અત્યારે અડધો બેચ જ તૈયાર થયો છે, બાકીની તમે બાજુમાં પ્લેટમાં જોઈ શકો છો. તો આ દિવાળી તમારા પૈસા બચી ગયા ને, તો એ બદલામાં મારા વિડીયોને લાઇક શેર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કારણ કે આવી અનેકો વાનગીઓ અપકમિંગ ડેઝમાં આવવાની છે. તો વિડીયો કોઈ પણ કારણસર ગમે હોય તો વિડીયોને લાઇક શેર ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર